દર્શનો અને બહેનો, સવારના શાંતિ પાઠના મંત્રો ચાલી રહ્યા છે અને શાંતિ પાઠના ત્રણ મંત્રોનું યથાશક્તિ વ્યાખ્યાન કર્યું. હવે આજે ચોથો મંત્ર જે પૂર્ણ મદહ, એનું વ્યાખ્યાન કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આ મંત્ર બહુ મહત્વનો છે. જો તમે ધ્યાનથી સાંભળશો અને સમજશો તો ઈશ્વર સંબંધી ઘણું સમાધાન થઈ જશે. પણ અઘરું પડશે એ પણ યાદ રાખજો, કારણ કે સ્વાધ્યાય છે એ અઘરી વસ્તુ છે. અઘરી વસ્તુમાંથી મખણ નીકળવાનું છે, એટલે કદાચ તમને અઘરું પડે અને ઊંઘ આવે તો જોકા ખાવાની છૂટ છે. આપણે એનો સામાન્ય અર્થ કરી પૂર્ણ મદહ, ઘણી વાર ઘણી જગ્યાએ આ મંત્ર બોલાતો હોય છે. અદહ પેલું બ્રહ્મ પૂર્ણ છે, પૂર્ણ નિધન. આ જે જગત છે એ જગત પણ પૂર્ણ છે. પૂર્ણાત પૂર્ણ મુદ્રશ્યતે, પૂર્ણમાંથી પૂર્ણની ઉત્પત્તિ થાય છે. પૂર્ણ નિર્વાદિષ્યતે, અને આ પૂર્ણમાંથી પૂર્ણને બાદ કરી નાખવામાં આવે તો બાકી જે રહે એ પણ પૂર્ણ છે. આ એનો સામાન્ય અર્થ છે. હવે તેને ધ્યાનથી સમજજો. સંસ્કૃતનો આ કહેવા માટે ત્રણ શબ્દો, ત્રણ રીતે આ કહેવાય. આપણે ગુજરાતીમાં કહેવું હોય કે આ કુલ દસ્તો પડ્યો છે, એક જ રીતે, બીજી કોઈ રીત. સંસ્કૃતમાં ત્રણ રીતે કહેવાય. ઇદમસ્તુ સન્નિકૃષ્ટે, જયારે કોઈ વસ્તુ નજીકની હોય ને નજીકની બતાવવી હોય ત્યારે ઇદમ શબ્દનો પ્રયોગ થાય, અને જયારે કોઈ દૂરની હોય, ના દેખાતી હોય કે બહુ ભૂતકાળની હોય એવી વસ્તુને કહેવી હોય ત્યારે અદહ શબ્દનો. બેમાં ફરક સમજો. એટલે કહ્યું પૂર્ણ મદહ અદહ. પેલું બ્રહ્મ, પેલું બ્રહ્મ એટલે કયું બ્રહ્મ? એક બીજો. બધા ધર્મના લોકો જયારે ભગવાનને બતાવે છે ત્યારે ઉપર બતાવે છે. એમ મુસલમાને શું કે ઉપર વાળા, તો નીચે વાળા એમ તો કઈ કહેતું? આમ તો જે ઉપર વાળા છે એ નીચે વાળા છે. ત્યારે તરફથી જુઓ તો ઉપર વાળા નીચે વાળા બે એક જ સરખું જ છે. પૂર્ણ અદહ, અદહ જે પહેલું બ્રહ્મ છે એ પૂર્ણ છે. હવે તેને ધ્યાન સમજ્યું. અદહ કેમ, પહેલું એમ કેમ કહ્યું? આ જરા મગજ લગાવવાનું છે. આપણે શું માનીએ છીએ કે બ્રહ્માંડ છે, ખરાબ છે, બ્રહ્માંડ છે. અને એવા બ્રહ્માંડ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બસો, પાંચસો, હજાર, અનંત કોટી. શું કહીએ છીએ? અનંત કોટી. મુસલમાન શું કહે છે? બે લોક, દોનો લોક કે માલિક છે, આ લોક ને પેલો લોક, બે લોક. આપણે ત્રણ લોક માનીએ છીએ, ભૂર ભુવ સ્વર, મૃત્યુલોક, સ્વર્ગ અને મોક્ષ. ત્રણ લોક માનીએ. આમ આપણે 14 લોક માનીએ છીએ. લખવું હોય તો લખી લેજો. એક ભૂ, બે ભુવ, સ્વ, મહ, જન, તપ, સત્યમ. ભૂર ભુવ સ્વ મહ જન તપ સત્ય. અસલ
अतन रितन सुतन करातन रसातन निपातन अपने चतुर्दश भुवन आनी એટલે 14 લોક માની 7 ઉપર ના અને 7 નીચે ના. જો આ વાત બરાબર છે તો આપણી જે પૃથ્વી છે ને એ મધ્યમાં છે, એટલે વિષ્ણુની નાભીમાંથી નિષ્કર્મણ નીકળ્યું. વિષ્ણુ ભગવાન શેષશાહી થઈને સમુદ્રમાં પોઢ્યા છે અને નાભી માંથી કમળ નીકળ્યું, એનો અર્થ છે મધ્ય ભાગ માંથી કનું ગયા મધ્ય ભાગ માંથી પછી એમાં બ્રહ્મા છે ને એ બ્રહ્માએ સૃષ્ટિ ની રચના કરી. બે દ્રષ્ટિકોણ, પૌરાણિક અને વૈદિક. પૌરાણિક રૂપક રૂપમાં હોય છે, રૂપક બતાવે છે. વૈદિક પ્રવૃત્તિ જે સીધા તમને બોધ કરાવે છે. તો આપણે એમ કહીએ છીએ પૂર્ણ મદ પેલું બ્રહ્મ પૂર્ણ છે. પેલું એટલે શું? માનો કે પૃથ્વી છે, પૃથ્વીથી તમારે સૂર્ય સુધી જવું હોય અને પ્રકાશની ગતિએ જવું હોય તો લગભગ 8.5 મિનિટ જેવું, 1,84,000 સેકન્ડમાં, કલાકના નહીં સેકન્ડમાં, માઇલ ઘણા કપાય 1,86,000. 1 સેકન્ડમાં 1,86,000 માઇલની સ્પીડ વાળું આપણને કોઈ વાહન મળે અને સૂર્ય સુધી જવું હોય તો લગભગ 8.5 મિનિટ લાગે. બરાબર. પછી સૂર્ય થી નજીક માં બીજી જગ્યાએ જવું હોય તો 2 વર્ષ લાગે પ્રકાશ વર્ષ. આપણા 2 વર્ષ નહીં, આપણા વર્ષ તમે લખો તો 5 થી 15 સુધી આંકડા પૂરા થાય. બીજું સમજો, આપણી પાસે આંકડા બોલવાની જે સંખ્યા છે દુનિયામાં કોઈની પાસે નથી. મિલિયન બિલિયન ટ્રિલિયન વાત પૂરી થઈ ગઈ. આપણે તો શંકુ પદમાં ક્યાં ક્યાં સુધી છે અને આપણે એનો કોઈ પ્રયોગ કરતા યા તો કે 10 બિલિયન ને 20 બિલિયન ને 50 બિલિયન ને મિલિયન ને બિલિયન કે, પણ આપણા પાસે તો પદ્મ સુધી સંખ્યા છે. એટલે આ પદ્મ પણ કઈ જ નહીં, એટલો ટાઈમ લાગે. એટલે એના માટે ગોઠવું પ્રકાશ વર્ષ. આ પ્રકાશ વર્ષ ને ગીતામાં દિવ્ય વર્ષ કહ્યું છે. બ્રહ્માની રાત્રિ ને બ્રહ્માનો દિવસ, ધૂમો રાત્રિ તથા કૃષ્ણ સન્માચા દક્ષિણાયનમ સત્ર ચાંદ્ર મસમ જ્યોતિર્યોગી પ્રાપ્ય દિવસ હશે, એને આપણે ત્યાં દિવ્ય વર્ષ કહ્યા છે. અને એને સમજાવવા માટે દેવનું વર્ષ ને બ્રહ્માનું વર્ષ એટલે આ મોટી સંખ્યા રહી છે. હવે 2 વર્ષમાં તમને પહેલો તારો મળે, એના પછીનો બીજો તારે જવું હોય તો 4 વર્ષ લાગે. એવા કેટલાય તારાઓ ભેગા થાય, હજારો ની લાખો, ત્યારે એ જ નિહારિકા બને ગેલેક્સી, ત્યારે એ નિહારિકા બને. હવે આવી કેટલીય નિહારિકાઓ ભેગી થાય ત્યારે એક બ્રહ્માંડ બને. તમે કલ્પના કરો, નિહારિકાના જે તારાઓ છે એક તારાથી બીજા તારા સુધી 1,000 પ્રકાશ વર્ષ ને 5,000 પ્રકાશ વર્ષ ની દૂરી છે, એટલું મોટું અંતર હશે. આવી કેટલીય નિહારિકાઓ ભેગી થાય ત્યારે બ્રહ્માંડ બને. અને આવા પાછા કેટલાય બ્રહ્માંડ છે અને એ બ્રહ્માંડ ને ગણાય નહીં, એટલે આપણે કહી દીધું અનંત કોટી બ્રહ્માંડાધિપતિ. પુરાણે એની બહુ સરસ વ્યાખ્યા કરી છે, પૌરાણિક વ્યાખ્યા પણ સમજવા જેવી છે. બ્રહ્મા વિષ્ણુ ને મહેશ પ્રગટ થયા,
बच्चों वक्त शिवलिंग पर रखते हो, प्रकट थे हो कि ब्रह्मा ने विष्णु में झगड़ो थे हो, कौन मोटू मोटा में झगड़ो कायम हो जाए, पैसा ना झगड़ा करता पर मोटे नो झगड़ो बहुत मोटो हो जाए, અને જેને મોટી નો ઝઘડો ના હોય એને સંત કહેવાય. આ લખી રાખશે. અમારે સાધુઓ તો બહુ ઝઘડા હોય મોટી ના, આવું છે તમે બધા દૂરથી પગી લાગો નથી તો આવો તો ખબર પડે. તો બ્રહ્મા અને વિષ્ણુ છે એ બંને લડી પડ્યા કે તું મોટો કે હું મોટો, તું મોટો કે હું મોટો. પછી એક નિર્ણય થયો એમનો કે આ જે શિવલિંગ છે એના છેડા સુધી જે ગેના આવે એ મોટો, કઈક પ્રાણી તો રાખવું પડે ને. એટલે પછી એક ઉપર ગયા ને બીજા, આ પૌરાણિક વાત છે, એક ઉપર ગયા ને બીજા. દિવ્ય વર્ષ સહસ્ત્ર, દિવ્ય વર્ષ આપણા વર્ષ નહી, દિવ્ય વર્ષ સહસ્ત્ર પારમ ના યાતો, પણ એકેને છેડો મળ્યો એકેને છેડો ના મળ્યો. ભ્રાંતવા નિરહંકારો શરણમ તે યાતો, પછી બે જાકા કે આનો કઈ છેડો મળતો, પાછા આવી ભગવાનના શરણે ગયા, અમને કઈ છેડો દેખાતો. એટલે આપણે શું કહીએ છીએ, ભગવાન અનંત છે. આ શબ્દ લખી લીધો, ભગવાન અનંત છે. બધી વસ્તુનો અંત હોય પણ કઈ ભગવાનનો અંત હોય. હવે આ જે શિવલિંગ છે ને આખા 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 નિહારિકા આ બધાને ભેગું કરો ત્યારે એક એક બ્રહ્માંડ થાય એનું પ્રતીક આ શિવલિંગ છે. મારે પુસ્તક છે શિવતત્વ નિર્દેશ, ઈચ્છા થાય ને વાંચવું હોય તો વાંચ્યો. આપણે શું માનીએ છીએ, બાર આદિત્ય, દ્વાદશ આદિત્ય, એકાદશ રુદ્ર, આઠ વસુ, આ ભેગું થાય ત્યારે આપણું જગત પેદા, આપણું જગત બને. હવે આ જે બાર આદિત્યના મહાન સૂર્ય ગીતા, આદિત્યમાં સૂર્ય છે એ મારી વિભૂતિ છે, પણ આ તો કેટલાય આદિત્ય. તમે આમ શાંતિથી જોયા કરો, જોયા કરો તેમ મેદાડે, આ શું છે આનો કોઈ પાર નથી. નાર્લિકન છે ને એને બહુ સરસ વાત કરી, નાર્લિકન જાણો ને, નાર્લિકન આપણો બહુ મોટો વૈજ્ઞાનિક થયો અને એને અમેરિકાનું દુનિયાનું મોટામાં મોટું એને ઇનામ પડ્યું, જયંત નાર્લિકન, મહારાષ્ટ્ર બ્રાહ્મણ, હિન્દુ યુનિવર્સિટીનો વિદ્યાર્થી, 300 રૂપિયાની નોકરી મેળવવા એ પુષ્પા ઉપર સંપર્ક કરતો હતો. કોઈ 300 રૂપિયાની નોકરી નતું આપતું એ જમાનામાં. પછી અમેરિકા ગયો ને, અમેરિકામાં થઈ ગયો. આ તો વિવેકાનંદે અમેરિકા ગયા તો વિવેકાનંદ બન્યા, બાકી અહીં તો કેટલાય વિવેકાનંદ. આપણે આપણા માણસોને ઓળખી શકતા, ભારતીય આંખે ઓળખીએ, પોતાની આંખે ઓળખતા. એટલે જયંત નાર્લિકરે બહુ સરસ વાત લખી છે, એક કેબલ હોય જેની અંદર હજારો મેસેજ જતા આવતા હોય અને એના ઉપર એક કીડી ફરતી હોય, નાની સરખી કીડી ફરતી હોય, આપણી આ કીડી જેવી દશા છે. આપણે એટલા વિશાળ કેબલ ઉપર છીએ કે અંદર શું ચાલી રહ્યો છે એની કઈ ખબર, પીડીને ખબર છે કે આમાં અમેરિકાનો પ્રેસિડેન્ટ વાત કરી રહ્યો છે, ભારતમાં કરી રહ્યો છે ભલાની વાત, એને કશી ખબર નથી. આપણી દશા પીડી જેવી છે. એટલે આપણે ત્યાં જે ભક્તિ માર્ગ છે ને, એ ભક્તિ માર્ગનો પહેલો એકડો છે. હું કઈ જાણતો, હું કઈ જાણતો, જ્યાં તમે એવા નિશ્ચય પર પહોંચો, હે ભગવાન હું કશું જાણતો નથી, નેતી નેતી નેતી, તારો કોઈ પાર નથી, તારો કોઈ છેડો નથી, ત્યાંથી ભક્તિ શરૂ થઈ.
અને જ્યાં તમે એમ માનતા ત્યાં હું બધું જાણું છું, હું તો સાક્ષાત કાઢી તમને કરાવી દઉં. અચ્છા તો ઘણા પાસ સરકાર કરાવી દે. અરે કોઈ સીધા સૂચે હતા મને કે બાપુ હું તો સાક્ષાત્કાર કરી આવ્યો. એના શું થયું કે બેન હતા ને એ મને અંધારા રૂમમાં લઈ ગયા અને એકદમ ઝબકારો થયો ને આંખો બંધ થઈ જાય એવો ઝબકારો. સાક્ષાત્કાર થઈ ગયો આ ગ્રહ એ તો ફ્લેશ નો ઝબકારો હતો. ખ્યાલ આવે છે? આ ફોટોગ્રાફરો નથી રાખતો આમ રાખ્યું હોય એનો ઓચિંતા નો દબાવો. મૂર્ખાઓ એટલા છે કે તમારે જેટલા ને ઉલ્લુ બનાવવા હોય એટલા. અને ધાર્મિક ક્ષેત્રે તે એવું ક્ષેત્ર છે કે આનો કોઈ પાર જ નથી. તમારે આવડત હોવી જોઈએ. આવડત હોવી દિલ્હીમાં એક બિજલી બાવા રહેતા હવે નથી. દિલ્હીમાં એક બાલટી બાવા રહે, એક પાવર બાવા રહે, એક બે ચાર કેટલાય બાવા રહે. હવે આ બિજલી બાવા શું કરે ખબર છે? એમને કોઈ પગે લાગે ને તો ઝંઝર નથી આવે. હા મહારાજ ના યોગ નો ચમત્કાર જોવાનું. એટલું નાનું સરખું રાખે, નાનું સરખું રાખે, બટન દબાવે એટલે આમ ઝંઝર ઝંઝર થયા કરે. લોકો પ્રભાવિત થાય. આ બધી ખોટી વાતો છે. એમાં કદી પણ ફસાવું નહીં, કદી પડવું નહીં. સરળમાં સરળ ને સાચામાં સાચો ભક્તિ માર્ગ છે. યસ્યા મતમ તસ્ય મતમ મતમ યસ્ય ન વેદ સ અવિજ્ઞાતમ વિજાનતામ વિજ્ઞાતમ અવિજાનતામ. ઉપનિષદ જેનું જે એમ કહે છે કે હું જાણું છું એ નથી જાણતો. યસ્ય મતમ તસ્ય મતમ મતમ યસ્ય ન વેદ સ. અને જે કહે છે હું બધું જાણું છું એ કશું જાણતો નથી. હું તો કઈ જાણતો નથી ભાઈ, ભગવાનના ચરણની રજ છું, તમારો દાસ છું એમ સમજું. એની પાસે કઈ કઈ જ્ઞાન. અને જે અહંકાર લઈને ભરે હું જાણું છું હું જાણું, ના વેદ સ એ કશું જાણતો નથી. એટલે પૂર્ણ મદ આજે નિહારિકાઓ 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 ગયા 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 પણ ક્યાં સુધી જશો તમે? એક જગ્યા એવી આવે જે જગ્યાએ આ નિહારિકાઓ પૂરી થઈ જાય. ખ્યાલ આવે? એટલે વેદમાં એક મંત્ર છે, ત્રિપા દસ્યા મૂળ મુદૈત પુરુખા પાદોષ પરવા ભૂતાની ત્રિપા દસ્યા મૃતંજલી. ત્રિપાદસ્યા મૃતંજલી એના જે ત્રણ પાક છે એમાં આખું બ્રહ્માંડ આવી ગયું. બ્રહ્માંડો ના બ્રહ્માંડ. પણ એક પાક છે ત્યાં કોઈ પ્રકૃતિનું સામ્રાજ્ય નથી. મહેનત કરવી પડશે. આ પ્રકૃતિ જગત છે. પ્રકાશમાં સૂર્ય છે, ચંદ્ર છે, નક્ષત્ર છે, પ્રકાશ છે, અંધકાર છે, પવન છે, પાણી છે. આમ આમ થતા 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 એક જગ્યા એવી આવી આખી વાત પૂરી થઈ ગઈ. હવે આગળ કશું નથી. તો આગળ કશું નથી તો શું છે? પેલું બ્રહ્મ છે. પેલું પ્રકૃતિનું સીમા પૂરી થાય પણ બ્રહ્મની સીમા પૂરી થાય કેમ? લખો એટલે લખો. જે અંત છે ને એ અંતનો ત્રણ પ્રકાર છે. દેશકૃત અંત, કાલકૃત અંત અને વસ્તુકૃત અંત. ત્રણ અંત હોય. ભારત ક્યાંથી શરૂ થયો? તો કે ભાઈ કન્યાકુમારી. ચાલ્યા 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 કાશ્મીર આવ્યું એટલે ભારત પૂરું થયું. ખરાબ મિસ્ટીમાં ક્યાંથી થઈ? અહીંથી. અને જે એટલે કે ખરાબ મિસ્ટીમાં તમારા ખેતરનો છેડો અહીંયા છે અને પેલા ખેડૂતીમાં
એક જગ્યાએથી શરૂ થાય અને બીજી જગ્યાએ પૂરું થાય એને દેશ કૃતમ કહેવાય. દેશ કૃત. તો હવે તમે વિચાર કરો કે એવી કોઈ કેવું દેશ છે કે જ્યાંથી ભગવાન શરૂ થતો હોય અને જ્યાં ભગવાન પૂરો થતો હોય એવો કોઈ દેશ કૃતંત છે? એને કોઈ દેશ કૃતંત. અને જે દેશ કૃતંત અંત વાળા ભગવાન કીર્તન ના ના છે ગુજરાતમાં જાણે, ગુજરાતમાં તો કોઈ જાણે નહીં. એટલે આપણે જયારે બ્રહ્મ કહીએ છીએ, ઈશ્વર કહીએ છીએ, અલ્લાહ કહીએ છીએ, ગોડ કહીએ, આખા બ્રહ્માંડો ને વ્યાપક થઈને રહેનારો છે એમ કહીએ છીએ. એટલે જેને દેશ કૃત અંત ના હોય એને અનંત કહેવાય. બરાબર. બીજો જે અંત છે એ કાળકૃત છે. કાળકૃત એટલે શું? કે એક કાળમાં હોય ને બીજા કાળમાં ના હોય. માનો કે કામ બીજી છે, એક કાળમાં હતા પણ હવે અત્યારે ફલાના મહારાજા, ફલાના ફલાના ફલાના. તો કોઈ કાળમાં હોય અને કોઈ કાળમાં ના હોય એને કેવો કાળકૃત અંત કહેવાય. તો ભગવાન કોઈ કાળમાં હતા અને અત્યારે નથી, અથવા પહેલા હતા અને અત્યારે છે એવું કહેવાય? એવું કહેવાય એ બધા કાળમાં છે. જે લોકો એમ જન્મે, કઈ ભગવાન જન્મ્યા, એક સંપ્રદાયના સાધુ મને કહે આજ તો અમારા ભગવાન નું શ્રાદ્ધ છે, આજ તો અમારા ભગવાન નું ધ્યાન રાખશું, ભગવાન નું શ્રાદ્ધ હોય. તમે ભગવાન ને નાનો બનાવી દીધો, ભગવાન ને તમે નાનો બનાવી દીધો, એટલે પછી જન્મ મરણ શ્રાદ્ધ મૃત્યુ વગેરે વગેરે જોઈન્ટ કરી દીધું. એટલે કાલકૃત અંત જેનો ના હોય એને કહેવાય અનંત. એટલે આપણે ત્યાં અનંત ચતુર્દશી મનાવીએ, મનાવીએ પછી વસ્તુકૃત અંત હોય. આ વસ્તુકૃત અંત ને સમજવા જેવું છે. આ જે વસ્તુ છે એ આ નથી ને આ વસ્તુ છે એ આ નથી. આ વસ્તુ છે એ આ નથી અને આ વસ્તુ છે એ આ નથી. આની સત્તા નિયત છે, આની સત્તા નિયત છે. બે ની પરસ્પરમાં એકબીજામાં સત્તા નથી. એવી કોઈ વસ્તુ છે કે જેમાં ભગવાનની સત્તા ના હોય? આપણે ત્યાં ઈશ્વર માટે બે થિયરીઓ છે. આપણે હિન્દુ લોકો એને સર્વ વ્યાપક માનીએ છીએ, પણ મુસલમાનો વ્યાપક નથી માનતા, બ્રહ્માકુમારી વાળા એ વ્યાપક નથી માનતા. બ્રહ્માકુમારી વાળા છે એ માને છે ભગવાન વ્યાપક હોય, ઉકરડામાં ભગવાન હોય, ઓર એવી ગમતીમાં ભગવાન કરતા હશે. પેલો માણસ છરો મારે છે, ખૂન ખૂન કરે છે, ત્યાં ભગવાન હોય તો ખૂન થવા દે ખરો? આવી દલીલો કરે છે તો આપણે વ્યાપક માનીએ છીએ. શું માને છે કે શિવ બાબા તો ઉપર કોઈ પેલા લોકમાં શિવ બાબા છે ને ત્યાં બેઠા બેઠા આખી દુનિયાનું સંચાલન કરે છે. એક દિવસીય છે. મુસલમાનો પણ એમ કે છે ભગવાન તો સાતમા આસમાન ઉપર ખુરશી ઉપર બેઠા છે અને ઇસરાયલ, ઇઝરાયલ, જેબ્રાઇલ, મેકાઇલ એમના જે ફરિસ્તાઓ છે, ફરિસ્તાઓના દ્વારા બધી આખી દુનિયાનું સંચાલન કરે છે. હનુમાન જાત. આપણું શું કહેવું છે કે જો ભગવાન એક જ દેશમાં એક જ જગ્યાએ રહેતો હોય, માનો કે બેઠો છે, ઉભો છે, ગમે તે છે, સાકાર છે કે નિરાકાર છે, તો દુનિયાના છેડે જે બધું થઈ ગયું તેને ખબર કેવી રીતે પડશે? કેમ રાજાને ખબર નથી પડતી? પણ રાજાને તો બધા કેટલાય નોકરો રાખવા પડે. ગાંધીનગરનો રાજા હોય એને પાલનપુરમાં એક કલેક્ટર હોય,
પછી દિશામાં એક નાનો કલેક્ટર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય, પછી મામલતદાર હોય, પછી તલાટી હોય, અને એ બધા સાચા હોય, ખોટા હોય પાછા. બધી હકીકત હકીકત આપે એવું થોડું છે. અને એટલે ગાંધીનગર નો જે રાજા છે એને આખા ગુજરાત ની બિલકુલ સાચે સાચી હકીકત મળે છે એવું તો કઈ કહી શકાય નહીં. બરાબર. એટલે આપણે શું માનીએ છીએ, પરમેશ્વર દસ ભેર વ્યાપક છે. દસ ભેર ભોણે માં પહેરતી ભોણે રહે કરીએ કઈ વાત, આસપાસ જાણે નહીં જાણે જગનો સાપ. આપણે પ્રાચીન કાળમાં આવી કવિતા ગણવામાં આવતી. આપણે વ્યાપક માંગીએ છીએ. વ્યાપક માંગીએ છીએ એટલે માંગીએ છીએ પ્રત્યેક વસ્તુમાં ભગવાન છે. હવે પેલા ઉકરડાની વાત કરું તમને. ઉકરડો છે એ ગંધાતો છે, એમાં ભગવાન રહેતો હશે? કેમ ભગવાન ગંધાતો થઈ જાય? તમે કલ્પના કરી શકો છો કે ઉપરના ઉકરડામાંથી હજારો વેવ જાય છે, વાયરલેસ ના જાય છે, મોબાઈલ ના જાય છે, ટીવી ના જાય છે, જાય છે નથી જતો. કોઈ તમારી ટીવીમાં ગંધ આવતી થાય છે? કોઈ મોબાઈલમાં દુર્ગંધ આવતી થાય છે? જો તમારામાં લૌકિક વેવ છે એ પણ ઉકરડામાંથી પાર થતા હોય અને દુર્ગંધ ના અટકી હોય ને તો પરમેશ્વર તો એનાથી પણ સૂક્ષ્મ છે. એક બીજું વાત, અને ઉકરડો તો તમારી નજરે છે, તમે એને ઉકરડો પડ. એ ઉકરડામાં રહેનારા જે જંતુઓ છે એના માટે તો સ્વર્ગ છે. હવે એ જંતુઓને ઉપાડીને સાકરમાં મૂકો તો મરી જાય, મરી જાય. અને એ ઉકરડો નથી, લક્ષ્મીજીનો વાસ છે. એવું કહેવાય છે બહુ પ્રાચીન કાળમાં બધા દેવોની એક સભા ભરવાની થઈ. બધા દેવો 33 કરોડ દેવો આપણે ભેગા થઈને સભા કરીએ તો કે જગ્યા ક્યાં છે, હોલ ક્યાંથી લાવો, કે ગાયનું શરીર કેમ એને હોલ બનાવો. બધા આવતા ગયા, કોઈ કામમાં બેઠું, કોઈ આંખમાં બેઠું, કોઈ ચીમડે. તમે કોઈ ચિત્ર હોય તો જોજો, ગાયના આખા શરીરમાં દેવ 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 ને દેવ. સૌથી છેવટમાં લક્ષ્મીજી આવ્યા, મટક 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 પૈસાદાર છે. પૈસા હોય એટલે અભિમાન હોય, અને અભિમાન હોય એટલે થોડી આત્મ પ્રસિદ્ધિની અપેક્ષા હોય કે આપણે પાછળ થી જઈએ એટલે લોકો આપણને જુએ. જા મારો એવો ટાઈમ બિફોર ટાઈમ જવું, અન્ય જ નહીં. કોઈ પણ કાર્યક્રમ હોય ને મને 9 વાગે ટાઈમ આપ્યો હોય તો હું 9 વાગે 5 મિનિટ બાકી હોય પહોંચી જાઉં. અને શરૂ કરું બરાબર 9 કાર્યક્રમ શરૂ કરો ત્યાં કશું ઠેકાણું ના હોય. મને કે મહારાજ, એ તો હાડા 9 માંડ લોકો આવે, લોકો આવતા જ નથી. આ ખોટી વાત છે. તો આપણે ટાઈમસર શરૂ કરીએ છીએ તો આવે છે કે નથી આવતા? આજે તમે જુઓ ને અત્યારે આ ખોટી વાત છે. તમે સમયસર શરૂ નથી કરતા એટલે લોકો નથી આવતા. તમે સમયસર શરૂ કરો લોકો આવે. આ તો આપ કેમ, અને આ ઘડતર છે. સમયબદ્ધતા એ ઘડતર છે. મેં કહ્યું ચાલો મહારાજ ટાઈમ થઈ ગયો, નારે નાખે બેસો હજુ તો પછી છોકિયાને મોકલી દીધે નાખે. જો અડધા જ લોકો આવ્યા છે, પછી વળી પહેલા પોણા આવ્યા છે, પછી કે હવે સિક્કાર ભરાયા છે. અને કઈ બધાને તડપા વાંચી દે, તડપા પછી આપણે જવાય તો આપણી વેલ્યુ એમને એમ જઈને ઉભા રહો તો કે આ મહારાજ કે નવરા છે. કેવી ધારણા છે, કેવી માનસિકતા છે. મારી બાજુમાં એક ગામ છે, એક સંપ્રદાયના ભક્ત મારે ત્યાં પણ આવે. મને કે મહારાજ
Mari perder marzo, ma tua madre ti dice il mio Gesù, se alzo, caspa che da fare, ricciarti, non farà del padre di me, non ne farà di questa madre di mai di loro, o si beharì da cosa fa un nave, nave nave, di mai di loro. E a me tu credo che è un altro, non so dare tanti guru a fa, è nei volare, questo uomo non si mi da sui carichi. Sara Dutra Gya, Pana Gya Faya, Gyar Faya, Sara Gyar Faya. Pela Maharaj to aya hai. Ke mein to yam karo, ale hum jau chu. In pila aave chaar mani phone kar jo sa hum aave chai. Na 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 ka chalo sa vi jami ro. To hadu to na lage koi na mukhi ni jamta. Ra vi jo koi rastan. Jami. Jami ro. Così per poi Dio spesso mi passa per la bottaia e come la maraglia è arrivata che ha arrivata e c'è la vaga è arrivata l'asna hara atva l'asna hara atva che ne? Che padramio bau mi crene e le padramio kata kata maru sei a me to per tanto che ha vaga su di behiria così per il giornino di Dio o per il giornino per il manco nel giornale di Dio અને સારા વાગે આવ્યા પછી પાછા ફરી ચૂલો હડાડો હવે આ ખડાયેલો માણસ છે આ આની પાસે તમે શું અપેક્ષા શું રાખો છો આની પાસે કોઈ અપેક્ષા રખાય અને એ છતાંય ગિલ્ટી કોન્શિયન્સ નહીં કે હું મોડો પડ્યો કે માફ કરી એવું કહીએ તો કે આપણું ગૌરવ કહેવાય જેમ મોડા જઈએ અને લોકો કે હજુ ના આવ્યા હજુ ના આવ્યા હજુ ના આવ્યા એ તો આપણી મહિમા કહેવાય આ ખોટી વાત છે એટલે પૂર્ણ મદ પરમેશ્વર છે એ ઉકળવાનો પણ છે લક્ષ્મીજી મોડા આવે મોડા જાવે ને મોડા આવે એને વાંધો નહીં પાછો મોડા આવીને આગળ આવે તો પાછળ આવીને ચૂપચાપ બેસી જાય તો તો કોઈ વાંધો નહીં મસાજ કરતા કરતા આગળ આવે તો હવે કોઈ જગ્યા ખાલી નહીં સીટ બધી ભરી ગઈ બેસવું ક્યાં આયોજકો વિચારવા પડી ગયા હતા લક્ષ્મીજી આવ્યા છે સીટ એકે ખાલી નથી કોઈ ખાલી કરે એવું લાગતું નથી હવે અમને બેહાડવા ક્યાં એટલે જે આયોજકો હતા એમણે કહ્યું માતાજી એક જગ્યા ખાલી છે જો તમને બેસવાનું મન થાય તો કઈ કે આ ગાયનું જે ગોબર છે ને એ જગ્યા ખાલી છે લક્ષ્મીજી ગોબરમાં બેઠા ગોબરમાં બેઠા એક ટોપલો ભરીને ખેતરમાં ના હો ને 10 ટોપલા ભરીને આપે લક્ષ્મીજી કહે નહીં એ લક્ષ્મીજીને આપણે બાળતા હતા ખાણા બનાવીને બાળતા હતા આ લક્ષ્મી છે એ ગોબર નથી પણ એ લક્ષ્મી છે હવે તેમાંથી ગોબર ગેસ થાય એનું કેટલું કેટલું બધું થઈ શકે એટલે તમે કહો છો ગંદકી છે ગંદકી છે ગંદકી છે એમ તો બધા જીવડા ભેગા થયા હોય ને કે હા હા માણસો ને તો કેવા દુર્ભાગ્ય કહેવાય અરે દુર્ભાગ ખાલી ખવાતો નથી આવું તો ખવાતું નથી એના માટે આ ગંદકી મારે હોંગકોંગ જવાનું થયેલું ને પહેલા ટ્રેકમાં ઉતરેલા હવે એની બાજુ હું બધા ચાઇનીઝ રહે મને કે આપણે હર્ષદ ને બધું નાખીએ ને એટલે એ લોકો ખાય નહીં મારી ખુલ્લી હોય જે ચાલો પગ પછાડ તો ચાલી રહ્યો આ શું ખાય છે તું એમ કે તારાથી આવું ખવાય છે આપણા માટે તો હળદર ને ધણા જીરું ને મસાલો એટલે સારામાં સારી વાનગી હવે એના માટે સારામાં સારી વાનગી કઈ માછલાના ડુક્કરનું માંસ સુકવણી ભલાણો ભલાણ એ આપણને ના ગયે એવી ગંધ આવે કે માથું ફાટી જાય એકનું નર્ક બીજાનું સ્વર્ગ એકનું સ્વર્ગ બીજાનું નર્ક એટલે જેને તમે ઉકળો છો ખરેખર તો ઉકળડો નથી એ તો લક્ષ્મીજીનો પાર્થ છે તમારા માટે ઉકળડો છે એક બીજી વાત અને ભગવાનને તમે અસંગ કહો છો અસંગ કોઈ જગ્યાએ વેપારી માનતો નિર્લેપ કહો છો
એટલે ગમે તે જગ્યા છે, જો તમારા વેવ નિર્લેપ હોય, હજારો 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 વેવ પાર થઈ રહ્યા છે અને તેમાં ગંધ નથી આવતી, તો ભાઈ ભગવાન માં ક્યાંથી આવે? બીજી યુક્તિ કહે છે કાગલી, આ માણસ ખૂન કરે છે તો ભગવાન વ્યાપક હોય તો રોકે નહીં, મારા ઉપર એમ કરી રોકે નહીં. હવે માનો કે ભગવાન રોકતો થઈ જાય તો સંસાર જ ના રહે, તો સંસાર જ ના રહે. પણ તમારો ભગવાન છે ને એ ત્યાં બેઠો બેઠો તો જાણે છે ને કારણ ખૂન થઈ, એ કેમ નથી રોકતો? એટલે આપણે શું કહીએ છીએ, ભગવાન દ્રષ્ટા છે. શું છે? દ્રષ્ટા છે, સાક્ષી છે. એ ઇન્વોલ્વ થતો, ઇન્વોલ્વ થાય તો કર્મનો જવાબદાર થાય, પછી ફળ આપે. રામ જરૂર કે બેસે સબકા મુજરા લે, જૈસી જાગી ચાકરી વૈસા વાકો દે. એટલે એ ઇન્વોલ્વ નથી થતો, ઘટનાઓને જોયા કરે છે, પછી એનું પરિણામ ફળ એને આપે છે. આપણે એમ માનીએ કે પરમેશ્વર વ્યાપક છે, અણુ અણુમાં સર્વત્ર વ્યાપક છે, અને વ્યાપક છે તો વ્યાપક થતો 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 વ્યાપ્ય અને વ્યાપક લખ્યો હું, બે વસ્તુઓમાં જ વ્યાપ્ય વ્યાપક ભાવ થઈ શકે. આ જે મારા છે ને એમાં દોરો છે, બરાબર, પણ મારા જુદી છે ને દોરો જુદો છે. એટલે દોરો મારામાં છે. સૂત્રે મણી ગણા આવ્યું, સૂત્રે મણી ગણા આવ્યું એમ પરમેશ્વર છે, એ સૂત્ર છે. અને આ એક એક મણકો એક એક બ્રહ્માંડ છે, એક મણકો એક બ્રહ્માંડ જેને એવો અનંત બ્રહ્માંડો આ સૂત્રમાં બધા રોકાયેલા સ્થિર થયેલા છે. હવે આવો જે પરમેશ્વર છે, એ પરમેશ્વર પ્રાકૃતિક જગત પૂરું થયું, ભૌતિક જગત પૂરું થયું, પછી શું થયું? પછી પણ ભગવાન રહ્યો. પ્રકૃતિ પૂરી થઈ એટલે એટલે ભગવાન પૂરો થયો એવો ખ્યાલ આવે છે. પ્રકૃતિ અને પુરુષ, પ્રકૃતિ અને પરમાત્મા, તો પ્રાકૃતિક જગત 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 એક જગ્યા આવીને પ્રકૃતિ જગત પૂરું થઈ ગયું. પણ પરમેશ્વર કઈ પૂરો થાય તો પરમેશ્વર ક્યાં પૂરો થાય છે? ઇન્ફિનિટી, એની કોઈ અંતિમ નથી, એની કોઈ કોઈ સમાપ્તિ જ નથી. એ તમે ગમે ત્યાં જાઓ તો એ છે ને. એટલે આપણા ત્યાં પરમેશ્વરના બે રૂપ થયા, અને એટલે આપણે આ શબ્દ બોલીએ શુદ્ધ બ્રહ્મ. કયું શુદ્ધ બ્રહ્મ? જે અદહ, જે પ્રકૃતિના ક્ષેત્રથી પર છે, એ પૂર્ણ અદહ. બરાબર, અહીંયા રહેલું બ્રહ્મ એ તો આપણે બહુ નાનું બનાવ્યું છે. જો આ વાત તમારા ગળે ઉતરે ને તો આપણે જે ભગવાન બનાવ્યો ને એ તો બહુ નાનું બનાવ્યું છે. એને આવો હો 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 આફરીન થઈ જાવ, ક્યાં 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 તારો છેડો નથી. પૂર્ણ નિદમ, નિદમ એટલે આ જગત. હવે બ્રહ્મ પૂર્ણ છે એ વાત તો ગળે ઉતરે, પણ આ જગત પણ પૂર્ણ છે એ વાત ગળે ઉતરે? જગત પણ પૂર્ણ છે, પૂર્ણ નિદમ. જગત કેવી રીતે પૂર્ણ છે લખ્યો તમે? પૂર્ણતાના બે રૂપ છે, એક સ્વરૂપ પૂર્ણ અને બીજું છે એક ખંડ પૂર્ણ. સ્વરૂપ પૂર્ણ એટલે કોઈની અપેક્ષા રાખ્યા વિના પોતે જ પોતાનામાં પૂર્ણ હોય એને સ્વરૂપ પૂર્ણ કહેવાય. પરમેશ્વર સ્વરૂપ પૂર્ણ છે, એને કોઈની અપેક્ષા નથી. પણ જગત છે એ ખંડ પૂર્ણ છે,
ચાલુ આપો તમે. આ ઘડિયાળ પૂર્ણ છે કે અપૂર્ણ છે? પૂર્ણ. જો એ બરાબર ટાઈમ આપે અને બધું બરાબર કરે તો એ ઘડિયાળ પૂર્ણ. પણ એની પૂર્ણતા માટે ઠીક છે, કેટલા કેટલા સેલ છે, હવે એમાંથી એક કઈ અવરું પાછું કરી નાખો તો એ અપૂર્ણ થઈ જાય. કે ઘણી વસ્તુઓ ભેગી થઈ અને એક કાર્ય કરે તો એ પણ પૂર્ણ, પણ એને કહેવાય ખંડ પૂર્ણ. હવે તમારું શરીર છે એ પૂર્ણ છે કે અપૂર્ણ છે? પૂર્ણ. શરીર પણ પૂર્ણ, શરીર પણ પૂર્ણ છે. તમારામાંથી કોઈની ઈચ્છા હોય તો તમે મહેનત કરજો, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, અને આ પ્લાનમાં દોષ કાઢજો. આર્કિટેક્ટે આ બંગલો બનાવ્યો ને એમ જેમ આપણે દોષ કાઢીએ છીએ કે આ પિલ્લર અહીં કરવો હતો, આ અહીં કરવું હતું, અહીં કરવું હતું, એમ તમે આ શરીરરૂપી જે પ્લાન છે ને એમાં દોષ કાઢજો. એ ભગવાને આમ લઈને આમ કર્યું હોત તો સારું હતું, આમ લઈને આમ કર્યું હોત તો બુદ્ધિ લગાવજો, તમે લગાવજો બુદ્ધિ. ડોક્ટર હોય ને ડોક્ટરનું તો એટલું નોલેજ હોય, એટલું નોલેજ હોય, બધું એની મેળે પોતા પોતાની જગ્યાએ બરાબર વ્યવસ્થિત ગોઠવેલું છે. ડોક્ટર ભાગ્યે જ નાસ્તિક હોય, ડોક્ટર નાસ્તિક ન હોય. ગજબની રચના છે, ગજબ નાના વાળથી માંડીને મોટામાં મોટી વસ્તુના પાછળ પણ એક આખી ડિઝાઇન છે, પ્લાન છે. મારે આંખના ડોક્ટર છે, મને કે આંખના ડોક્ટર થવા માટે અમે જેટલું ભણીએ છીએ એટલું ભણ્યા પછી એવું લાગે છે કે અમે કશું ભણ્યા નથી. આંખ ગજબની આંખ બનાવી છે. શું આંખ બનાવી? આંખ તો આપણે છે, પણ આપણે કઈ એને સમજતા. આમ પાંપણ નીચે કેમ પડે છે? આમ ને આમ આવે ઉગાડી ત્રાટક કરે ને, ઉગાડી રાખો આપો આપ પડી જશે. કેમ પડે છે? જેટલી વાર પાંપણ નીચે પડે છે એટલી વાર એક નાનું ટીપું પાણીનું છૂટે, અને આ ગોળાકાર જે ગોળો છે એના ઉપર ફરીને આંખને ચોખ્ખી કરે છે. જેમ પેલું વાયકર હોય ને દાળી મારે ચોખ્ખું કરીને એ પાણી ખૂણામાં જાય છે, અને ખૂણામાંથી ઘીની નખ છે નાકમાં આવે છે, એ પાણી પાછું નાકમાં આવી જાય છે, અને નાકમાં આવીને પાછું એ નાકને લીસું બનાવે છે. ગજબની રચના છે. એને આંખને ચોખ્ખી કરવા માટે પણ વ્યવસ્થા કરેલી. આંખ છે એને બહિર્ગોળ બનાવી છે ને, અને ફ્લેટ બનાવી હોત તો આ ના દેખાય, સામે ન દેખાય. તમારા ઘરમાં જે સીધું દર્પણ હોય એમાં તમારો ચહેરો દેખાય, પણ ડ્રાઈવર ને પાસે જે દર્પણ હોય બહિર્ગોળ એને દૂર સુધીનું બધું દેખાય. કેમ કે જેમ જેમ બહિર્ગોળ થતો જાય એમ એમ એ વધારે દૂર નું. તો પેલા એ આ આંખને બહિર્ગોળ બનાવી, બરાબર તમે કોઈ વાર કલ્પના કરી કે વાળ છે એ વધે તો હાથ વધે, બે હાથ વધે, જો બેનો ના હાથ તો શનિવાર લાંબા થાય, પણ પાંપણ આવીને અડધો નીચે અટકી જાય. આપણી પાંપણો છે ને એ આવીને પાડી જે અટકી ગઈ, હવે એ આટલા લાંબા વાર થાય છે. પાંપણ હવે આ ઊંચું કોણ આવ્યો હોય, એ કોને ડિઝાઇન બનાવી છે કે તારે આટલે અટકી જ જવાનું, હવે તારે વધવાનું? તમે કોઈ વાર કલ્પના કરી કે સ્ત્રીઓને દાઢી કેમ નથી આવતી? સ્ત્રીઓને દાઢી મૂજ કેમ નથી આવતી? સ્ત્રીઓએ પણ નહીં કલ્પના કરી હોય, અને એમને આવે તો એ દુઃખી થાય, સુખી ના થાય. જણાને આવે તો બિચારા દુઃખી દુઃખી થઈ જાય, અને પુરુષને આવે તો પુરુષ દુઃખી થઈ જાય છે. મારે દાઢી ને છોડ છોડ કરે ને, કલ્પના કરો તો કેમ દાઢી નથી આવતી, કેમ મૂછ નથી આવતી, એ વિદ્યારણ્ય સ્વામીએ ખોળી કાઢ્યું. વિદ્યારણ્ય સ્વામી છે આપણ કે દશિકાલ સન્યાસી હતા, અને એ બેઠેલા અને બેઠા બેઠા જુએ છે તો એક 60-70 વર્ષનો વૃદ્ધ પુરુષ છે,
એ છોકરાના છોકરાને રમાડે છે એની ચોથી પેઢીને. અને પેલા તો કોઈ રોજ દાદી કરે ને, ત્રણ ચાર પાંચ દિવસે પેલું કરાક વટી હોય ને, અસ્ત્રો લાઈન મૂડે પાડું મૂડે કે એમાં કઈ આબોઈ લગાડવાનું ના હોય. એટલે પેલા દોહાને ચાર દિવસના દાદીના ખૂંટા વધેલા, અને એ છોકરાઓને કઈ દવા હોય કઈ દવા ને પેલો ચીસો પડે. પેલાને વાળ છૂટ્યું અને પેલા ભાલા જેવા વાળ વાપે ને, એટલે ચીસા ચીસ કરે. ને પેલો વિદ્યાર્થીને કહ્યું, ઓ મારા નાથ, સારું કર્યું માને દાઢી ના બનાવી. જો માને દાઢી બનાવી હોત તો આ છોકરાનો થાક કામ છે કે નહીં? આખી વ્યવસ્થા જ વ્યવસ્થા છે, વ્યવસ્થા જ વ્યવસ્થા. તમે જેમ જેમ નક્ષિક શરીરને જોડ, આખી એક પૂરી વ્યવસ્થા છે. એટલે શરીર પણ પૂર્ણ છે, આંખ પણ પૂર્ણ છે, બધું જ પૂર્ણ છે, પણ ખંડ પૂર્ણ છે. કેવું પૂર્ણ છે? ખંડ પૂર્ણ છે. બે ત્રણ ચાર ભેગા થાય તો પૂર્ણ છે. પેલો સ્વરૂપ પૂર્ણ છે. પૂર્ણ મદ, પૂર્ણ મિદમ, પૂર્ણ પૂર્ણ મુદ્રશ્યતે. હવે આ પૂર્ણ પરમેશ્વર છે, એમાંથી જે આ જગત છે એમાંથી જ બન્યું છે. પૂર્ણ પૂર્ણ મુદ્રશ્યતે, પૂર્ણ માંથી જ આ જગત ઉત્પન્ન થયું છે. એટલે શું કહેવાય? જગત પણ પૂર્ણ છે, જગત પણ પૂર્ણ છે. તમે તમારા મનથી કલ્પના કરો કે પાણીને આવું પ્રવાહી બનાવ્યું, એવું ના બનાવ્યું હોત ને આવું બનાવ્યું હોત તો, હવાને આવી બનાવી એમ છે કે આવી બનાવી હોત તો, ત્યાં જરા તો કલ્પના કરો. તમને એમ લાગશે કે જે વસ્તુ જેવી બનાવી છે એ એવી જ બરાબર છે, એમાં કશો ફેરફાર કરી શકાય, એવી જ બરાબર છે. અને આ પવન ની હવાની અંદર કેટલા પ્રાણવાયુ ને ફલાણા વાયુ ને ફલાણા વાયુ ને ફલાણા વાયુ, જેમ જેમ આપણે વિજ્ઞાન ને સમજતા જઈએ છીએ એમ એમ ભાન થાય છે કે ઓહો શું બનાવ્યું છે. તમે કદી કલ્પના કરી કે જેમ જેમ તમે ઊંચે જાઓ ને એમ પ્રાણવાયુ ઓછો થતો જાય. હિમાલય ની યાત્રા કરવા જાઓ ઉપર 11,000, 12,000, 13,000 ફૂટે જાઓ, ઓક્સિજન ઓછો થઈ જાય. ઓક્સિજન ઓછો થઈ જાય ને એટલે તમને ઝાલો થાય. 14,000, 15,000 તો બહુ. અમે સિક્કિમમાં ગયેલા, 14,000 ફૂટ ઊંચે 10 ફૂટે ના થયેલા, શ્વાસ ચડી જાય કારણ કે ઓક્સિજન નહીં. એ જગ્યાએ આપણા સૈનિકો બંદૂક લઈને ઉભા છે. હવે પ્લેન છે ને, પ્લેન 35,000 ફૂટે ઉડે છે. આજે અત્યારના પ્લેનો છે ને 35,000, જેટલું વધારે ઉપર ઉડે ને એટલું બળતણ ઓછું પડે. નીચે ઉડે તો કેમ? ગુરુત્વાકર્ષણ નીચે, એને ગુરુત્વાકર્ષણ છે, એને વજનદાર બનાવે. વજનદાર બનાવે એટલે બળતણ ખૂબ ચુમાડો કાઢી નાખે. અને જેમ જેમ ઉપર જાઓ એમ એમ ગુરુત્વાકર્ષણ ઓછું થતું જાય. એટલે તમે જોજો પ્લેનિંગ મુસાફરીમાં થાક નહીં લાગે, કારણ કે 35,000 ફૂટ વચ્ચે ઉડ્યા ને ગુરુત્વાકર્ષણ હલકું હોય તમને, એટલે તમને થાક ના લાગે. ગાડીનો યાત્રા કરો થાક લાગે, ટ્રેનમાં થાક લાગે. સૌથી વધારે ગુરુત્વાકર્ષણ ક્યાં હોય? સમુદ્ર કિનારે. તમે સમુદ્ર કિનારે ફરવા જાઓ ને તો થાકી જાઓ. આબુમાં જાઓ, ડલહોજી જાઓ, ઊંચા 5,000, 7,000, 9,000 ત્યાં તમને થાક ના લાગે. કારણ કે જેમ ઊંચા જાઓ એમ ગુરુત્વાકર્ષણ ઓછું થતું જાય, તમારો ભાર તમને ઓછો લાગે. એટલે હવે આ જે પ્રાણવાયુ છે, પ્રાણવાયુ જતા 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 એક જગ્યા એવી આવે પ્રાણવાયુ હોય જ નહીં. આ પૃથ્વી છે એના પ્રાણવાયુના ગ્રુપ સાથે ફરી રહી છે. તો પ્રશ્ન એ છે પ્રાણવાયુ ઘૂટતો કેમ નથી?
આપણે બધા પ્રાણવાયુ લઈએ છીએ તો ટાંકીમાં ગમે એટલું પાણી ભર્યું હોય પણ વાપરો તો ખૂટી જાય ને. પેલા એ શું વ્યવસ્થા કરી, આ વનરાજી બનાવી. અને વનરાજી નું કામ શું છે, તમારો કાર્બન ડાયોક્સાઇડ એ લે છે અને એ ઓક્સિજન કાઢે એ અખૂટ બંડાર છોડી દીધો, ખરીદો નથી. એટલે જ્યાં ફેક્ટરીઓ હોય ને ત્યાં ઝાડ બહુ સલ્ફર ના હોય તો બાકી ત્યાં ઝાડ બહુ થાય, કારણ કે કાર્બન ડાયોક્સાઇડ છે એ એનું જીવન છે. અને આપણો જે કાર્બન ઝેરી વાયુ છે એ ઝેરી વાયુ એ લોકો લઈ જાય છે અને સવારના પોરમાં એ સાજ ઓક્સિજન ખાડે. આપણે સવારે ફરવા જઈએ તો તમને સાજ ઓક્સિજન મળે, પણ સાજ ફરવા કદી રોડ ઉપર ના જાઓ. અગર રોડ ઉપર જાઓ ગાડીઓ ગાડીનો મોનોક્સાઇડ નીકળે, કાર્બન મોનોક્સાઇડ એ તો પેલા ડાયોક્સાઇડ કરતા પણ ભયંકર, મોનોક્સાઇડ નીકળે તો તમને બહુ નુકસાન કરે. એટલે ઘણા લોકો રોડ ઉપર ફરવા આવે, રોડ ઉપર ના ફરાય, બગીચામાં જાઓ જ્યાં વનરાજી હોય જ્યાં ચોખ્ખી હવા હોય ત્યાં જાઓ ને એકબીજાના સુરત બનાવી દીધા એકબીજાનો. તમને જેમ જેમ તમે જોશો વિચારશો એમ લાગશે કે કઈ ડિઝાઇન બનાવી છે, કઈ ડિઝાઇન બનાવી, કઈ ડિઝાઇન બનાવી છે. આખી એક વ્યવસ્થા જ વ્યવસ્થા. હવે વિચાર કરો કે પૃથ્વી છે ને એક ભાગ છે, ત્રણ ભાગ દરિયો છે, એમ સમુદ્ર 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 અને પૃથ્વી એક ભાગ છે. હવે ઉલટાવી નાખો, ત્રણ ભાગ પૃથ્વી કરી નાખો અને એક ભાગ દરિયો કરી નાખો, શું દશા થાય, મરી જાય માણસો. કારણ કે ત્રણ ભાગ નો દરિયો એક ભાગ ને પાણી નથી પૂરું પાડી શકતો, એક ભાગને વરસાદ પૂરું નથી પાડી શકતો. હવે ઉલટું થઈ જાય તો પાણી ભૂલા માણસો મરી જાય. એટલે પેલા ની વ્યવસ્થા કરી, ત્રણ ભાગ દરિયો દરિયો દરિયો, એમાંથી વાદળા બંધાઈ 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 કરોડો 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 ટન પાણી આકાશમાં, પછી પવન વાયુદેવ છે પુષ્કરને ધકેલી ધકેલીને ભારતમાં લઈ આવે, પછી વરસાદ પડે, પાણી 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 કરી નાખે. કોઈ વ્યવસ્થા છે કે નહીં, કોઈ રચના છે કે નહીં, રચના જ રચના છે. પાણીને પણ તમે જોયું કોઈ વાત કરવા પડે છે, પડે છે. આપણે ગુજરાતમાં તો ઓછા પડે છે પણ હિમાલયમાં અને કાશ્મીરમાં બહુ પડે છે. આપણે તો પડે તો બહુ જેવા પડે નાના નાના, પણ કાશ્મીરમાં અને હિમાચલ પ્રદેશમાં જાઓ ને આવડા મોટા મોટા. હવે એવડા મોટા કરો આવીને માથું ચોરી નાખે મળી જાય. અમરનાથ યાત્રા એ ગયા હોય ને પંચકર્મી નું ખરા પડે ને માથું ઢાંકવાની કોઈ જગ્યા નહીં. દોડી દોડીને ક્યાં જાઓ તમે, માથું ઢાંકવાની કોઈ જગ્યા નહીં, માણસ મરી જાય, ઝઘડો થઈ જાય. કરા કેમ પડે છે, કારણ કે ઉપરનો જે વરસાદ છે એ વરસાદ ને નીચે આવતા આવતા તૂટતા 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 ફોડા થઈ જાય છે. કોઈ મીન જુઓ, એનું ટર્બાઈન જુઓ, એનું એનું પેલું ઊંચું ભૂંગળું જુઓ, એનું સ્ટીમ છે ને એ સ્ટીમ નું પાણી પડે, અહીં પડે પછી અહીં પડે, તૂટતું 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 એની વરાળ નીકળે. એ પાણીને તોડી નાખો તો એની ગરમી નીકળી જાય, બરાબર. એમ પેલો કરાવ જે પડ્યો એ તૂટ્યા વિના પડ્યો આખો ને આખો, પણ વરસાદ જે પડ્યો એ તૂટતો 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 આવીને એવો પડ્યો કે આપણે એને સહન કરી શકીએ એવો પડ્યો. નહી તો આ ઉપરથી એટલા પૂરતી મારી જ નાખે માણસોને. એટલે આખી ડિઝાઇન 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 એક વ્યવસ્થિત ડિઝાઇન છે. એટલે કહ્યું પૂર્ણ મદહ પૂર્ણ મિદમ, આ જગત પણ પૂર્ણ છે. યાદ રાખજો જગત મિથ્યા નથી, ખ્યાલ આવે છે. જગત પૂર્ણ છે, કેમ પૂર્ણ પૂર્ણ ઉદ્દેશ્ય છે, એનો બનાવનાર પૂર્ણ છે. તમે એમ કહો કે કલાકાર તો મહાન છે,
પણ આ ચિત્ર બહુ ખરાબ હતી. આ તો ભાઈ મહાનતા ન, આ ચિત્ર ના દ્વારા એની મહાનતા છે, કાર્ય ના દ્વારા કરતા ની મહાનતા છે. એટલે જો કાર્ય મહાન છે તેનો કરતા પણ પૂર્ણાત્ પૂર્ણ મુદચ્યતે, પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. જયારે પ્રલય કાળ આવે અને આ પાછું જગત બાદ કરવામાં આવે તો બાકી જે રહી જાય એ પણ પૂર્ણ જ હોય. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદ્ગુરુદેવ.